भावनगर में सीटी बस की असुविधा थी लोगों में उग्र रोष फैलायो छे। शहर में मात्र एक रूट पर त्रण बसों दौड़ता लोग रिक्शा में मोंघा भाड़ा खर्ची ने जवा मजबूर बन्या छे। शहर में नवा पांच गाम भेड़वामां आव्या छे, छतां सीटी बस की पूरती सुविधा न होवाथी शहरीजनों भारे हालाकी नो सामनो करी रह्या छे। अगाउनी जो वात करवामां आवे तो पहला विटकॉस सीटी बस तमाम रूट पर दौड़ती हती, हालना समय में 98% विस्तार में सीटी बस बंद थई गई है। त्यारे मनपाना शासको जरूरियातमंदों माटे जरूरी विस्तार में सीटी बस शुरू करे तेवी लोक मांग उठी छे। शहरीजनोए बस शुरू करवा माटे मेयर थी लईने कमिश्नर सुधी रजूआत करी छे, छतां बस शुरू न कराता हवे विपक्ष आगामी साधारण सभा में सीटी बस की उग्र मांग शासक पक्ष ने करशे। હાલમાં તો ભાવનગરનો વ્યાપ દિન પ્રતિદિન વધતો જાય છે, જે તે વખતે રવિવારે ખોડિયાર મંદિરે દર અડધી અડધી કલાકે બસ મળતી હતી, બારગામથી જે કોઈ મુસાફરો આવતા હતા એની માટે સિટી બસ ખોડિયારમાં મંદિરે આવવા જવા માટે બહુ આશીર્વાદરૂપ હતી, પણ દુઃખ સાથે કહેવું પડે છે કે આ તમામ બસની સુવિધા લોકોની છીનવાઈ ગઈ છે। તો એક જ બસ ચાલે છે, તો અમે પોતે આગામી દિવસોમાં પણ માંગણી કરવાના છીએ કે ભાવનગરની નાગરિકોને સુખાકારી માટે વિસ્તાર વધી ગયો, પાંચ ગામમાં આવી ગયા, તો આ સુવિધા કોર્પોરેશને પણ ચાલુ કરવી જ જોઈએ। અને જે તે વખતે જે કોન્ટ્રાક્ટ બેઝ ઉપર ગાડીઓ ચલાવવા આપી હતી એના નિયમ શું છે, એના જે નક્કી કરેલા નોર્મ શું છે એ જોઈને એને ફોરફીટ કરવા જોઈએ અને કોર્પોરેશને ગાડીઓ નવી વસાવી। મ્યુનિસિપલ કમિશનરે સિટી બસની અસુવિધાની વાતનો સ્વીકાર કર્યો છે, કહ્યું પ્રજાની સમસ્યાનું નિરાકરણ આવી જશે, ટૂંક સમયમાં સિટી બસના રૂટ વધારવામાં આવશે, સિટી બસને લઈને લોકોને કોઈ મુશ્કેલી ન પડે તેવો કમિશનરે દાવો કર્યો હતો। મોટા શહેરો હોય તેમાં એક પબ્લિક ટ્રાન્સપોર્ટની સુવિધા તરીકે સિટી બસની સેવા ઉપલબ્ધ હોવી જોઈએ। આપણા ત્યાં ઉપલબ્ધ અંશત એવું કહી શકીએ છે, ત્યારે ઓલરેડી આપણો ઓપરેટર તો છે, રૂટ વધારવા માટે આપણી કવાયત ચાલુ છે, સાથોસાથ એમના અમુક પ્રશ્નો છે એ પ્રશ્નોનું નિરાકરણ લાવવા માટેનો પણ આપણા પ્રયત્નો ચાલુ છે। અને હું એવી આશા રાખું છું કે સિટી બસ સેવા જે છે તે હાલની જે સેવા છે એના કરતાં એમાં બીજા રૂટ એડ